તો દેવ્યાની કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું માત્ર 60 જ મિનિટમાં બની જાય તેવી પરફેક્ટ ગુજરાતી થાળી। તો એકદમ ઝટપટથી બની જાય તેવી ગુજરાતી થાળીમાં આજે આપણે બનાવીશું રસાવાળા બટેટાનું શાક, ગુજરાતી દાળ સાથે મઠ્ઠો આજે આપણે ઘરે નથી બનાવવાના, સાથે એકદમ સોફ્ટ સાદું રોટી અને ખાસ એકદમ ફટાફટથી બની જાય તેવી ટેસ્ટી ખાંડવી અને છૂટા છૂટા ભાત। તો એકદમ ગુજરાતની શાન અને બનાવવામાં એકદમ ઇઝી તેવી પરફેક્ટ ગુજરાતી થાળી બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ ગુજરાતી થાળી બનાવવા માટે આપણે દાળ અને ભાત મૂકવાના છે। તો બંનેને આપણે વાસણમાં લઈ સરસ 2 થી 3 પાણી વડે સાફ કરી લઈશું। હવે દાળ અને ભાત સરસ રીતે સાફ થઈ જાય એટલે દાળમાં આપણે 3 ગ્લાસ પાણી ઉમેરીશું અને ભાતમાં પણ આપણે 3 ગ્લાસ પાણી ઉમેરવાનું છે। હવે દાળવાળા કુકરમાં આપણે 1 લીલું મરચું અને 1 ટામેટું કાપીને ઉમેરીશું અને દાળ અને ભાત બંનેમાં 1-1 ચમચી મીઠું ઉમેરી દઈશું। હવે કુકરનું ઢાંકણ બંધ કરી 3 થી 4 વિસલ કરી દાળને બાફી લેવાની છે। અહીં 6 વ્યક્તિ માટે હું આ ગુજરાતી થાળી બનાવી રહી છું અને ભાતમાં આપણે 1 ચમચી ઘી ઉમેરીશું। ઘી ઉમેરવાથી ભાતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને હવે આ ભાતને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચડવા માટે મૂકી દઈશું। દાળ અને ભાત ચડે ત્યાં સુધીમાં આપણે ખાંડવી બનાવવા માટેનું બેટર રેડી કરી લઈએ। સૌપ્રથમ ખાંડવી બનાવવા માટે આપણે 3 લીલા મરચાં અને 1 આદુનો ટુકડો લીધો છે। હવે એક મિક્સર જાર લઈ તેમાં આપણે મરચાંને મીડિયમ પીસીસમાં કાપી લેવાના છે અને સાથે આદુના ટુકડાને પણ કાપી લઈશું। હવે તેમાં 1 વાટકો ચણાનો લોટ ઉમેરીશું અને સાથે અડધી ચમચી મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર, ચપટી હિંગ અને જે વાટકીના માપથી આપણે ચણાનો લોટ લીધો હતો તે જ વાટકીના માપથી આપણે 3 વાટકી છાશ અને 1 વાટકી પાણી ઉમેરવાનું છે, પરંતુ આપણે પીસતી વખતે જરૂર મુજબ છાશ ઉમેરીશું। અહીં મેં 1 વાટકી છાશ ઉમેરી છે। હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સરસ રીતે પીસી લઈશું। તો હવે તમે જોઈ શકતા હશો કે આદુ મરચાં સરસ રીતે પીસાઈ ગયા છે અને લોટ અને છાશ પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે। હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં બાકીના 2 વાટકા છાશ અને 1 વાટકું પાણી નાખી સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે આપણી ખાંડવી બનાવવાનું બેટર તૈયાર છે। તો હવે ખાંડવી બનાવવા માટે ગેસ ઉપર એક લોખંડનો તવો મૂકીશું અને તેના ઉપર નોનસ્ટિક લોઢી અથવા પેન મૂકીશું અને હવે સરસ રીતે ફેલાવી ઢાંકણ ઢાંકી 2 મિનિટ ચડવા દઈશું। તમારે જેટલી જાડી પાતળી ખાંડવી બનાવવી હોય તે પ્રમાણે લોઢીમાં બેટરને ઉમેરવાનું। હવે 2 મિનિટ પછી ઢાંકણ હટાવી આંગળીની મદદથી ચેક કરી લેવાનું। જો બેટર હાથ પર ચોંટતું ના હોય તો સમજવું કે તે સરસ રીતે ચડી ગયું હોય। હવે ગેસ પરથી નીચે ઉતારી ચપ્પુની મદદથી આ રીતે કટ કરી લઈશું અને સ્પેચ્યુલાની મદદથી સાઈડ પરથી ઉકાળી લઈશું અને હવે તેના ઉપર કાપેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને હવે જે કટ કરેલી પટ્ટી છે તેના રોલ વાળી લેવાના છે। તમે લીલા ધાણાની સાથે
ટોપરું પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો હવે હળવે હળવે આ રીતે રોલ વાળતા જવાના છે અને આ રીતે એકદમ સરળતાથી રોલ વાળી અને ડીશમાં મૂકતા જવાના છે. તો છે ને એકદમ સહેલી ગુજરાતી ખાંડવી બનાવવાની રીત. તો આ જ રીતે હવે આપણે બેટરમાંથી બધી જ ખાંડવી બનાવીને તૈયાર કરી લઈશું. હવે બધી જ ખાંડવી બની જાય એટલે આપણે તેની ઉપર વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે આપણે વઘારિયામાં 1 ચમચો તેલ ઉમેરીશું અને ગેસ ઉપર મૂકી તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં અડધી ચમચી આખું જીરું ઉમેરીશું અને હવે તેમાં ચપટી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને હવે વઘારને ગેસ પરથી ઉતારી તેમાં થોડા સફેદ તલ ઉમેરીશું. સફેદ તલનો ટેસ્ટ ખાંડવીમાં ખૂબ જ સરસ આવે છે. અને હવે તૈયાર કરેલા વઘારને ખાંડવી ઉપર રેડી દઈશું. હવે ખાંડવી બની ગઈ છે અને દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે આ દાળમાં બ્લેન્ડર કરી ક્રશ કરી લઈએ અને ક્રશ થઈ જાય એટલે ગેસ પર એક પેન મૂકીશું. તેમાં 1 પાવડું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં 1 ચમચી આખું જીરું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. સાથે લીમડાના પાન ઉમેરીશું અને હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે ક્રશ કરેલી દાળ આપણે આ પેનમાં ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકીશું. હવે બધી જ ક્રશ કરેલી દાળ પેનમાં ઉમેરી દઈશું. વઘાર ઉડે નહીં તે માટે અહીં મેં ઢાંકણ ઢાંક્યું હતું અને તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરીશું. સાથે ફરી ચપટી હળદર, ધાણા જીરું પાવડર, 4 ચમચી ખાંડ અને 1 મોટો લીંબુનો રસ ઉમેરીશું. જો તમે ગોળ નાખતા હો તો તમારે દાળમાં ગોળ ઉમેરવાનું. હવે સરસ મિક્સ કરી દાળને 10 મિનિટ ઉકાળીશું અને પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. દાળ થઈ જાય એટલે હવે આપણે બટેકાનું શાક બનાવવાનું છે. તો સૌપ્રથમ બટેટાનું શાક બનાવવા માટે અહીં મેં 300 ગ્રામ જેટલા બટેટા લીધા છે. હવે આ બટેટાને આપણે છાલ કાઢી લેવાની છે. આમ એક પછી એક બધા જ બટેટાની છાલ કાઢી લઈશું. આમ આ રીતે છાલ કાઢી લેવાની છે અને કુકરમાં આપણે બટેટાનું રસાવાળું શાક બનાવવાનું છે. કુકરમાં આ રીતે બનાવેલું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. હવે આ બધા છાલ કાઢેલા બટેટાને આપણે ચપ્પુ વડે મીડિયમ સાઇઝના પીસીસમાં કાપી લેવાના છે અને અહીં આપણે બટેટાને પાણીમાં કાપીશું જેથી બટેટા કાળા ન પડી જાય. હવે બધા જ બટેટા કપાઈ જાય એટલે શાક બનાવવા માટે ગેસ ઉપર આપણે કુકર મૂકીશું અને તેમાં 2 પાવડા તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. ચપટી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરીશું અને થોડા બટેટાના પીસીસ નાખી કુકરનું ઢાંકણ આડું કરી દઈશું જેથી વઘાર બહાર ઉડે નહીં. અને હવે ઢાંકણ હટાવી બાકીના બટેટાના પીસીસને કુકરમાં ઉમેરી દેવાના છે અને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં 1 ચમચી ખાંડેલા લસણની ચટણી, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી બધા જ મસાલાની ચમચાની મદદથી સરસ રીતે બટેટા સાથે મિક્સ કરી લઈએ અને તેમાં અડધું ટામેટું કાપીને ઉમેરીશું. ટામેટાનો ટેસ્ટ આ શાકમાં સરસ ખાટો મીઠો આવે છે. અને હવે મિક્સ કરી 2 મિનિટ રહેવા દઈ તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 2 થી 3 વિસલ કરી લેવાના છે. હવે કુકરમાં શાક ચડે
ત્યાં સુધીમાં આપણે સાદુ રોટલીનો લોટ બાંધી લઈએ. તેની માટે અહીં એક કાથરોટમાં 2 વાટકા જેટલો ઘઉંનો ઝીણો લોટ અહીં મેં લીધો છે અને તેમાં 1 થી 1.5 પાવડા તેલનું મોણ આપવાનું છે, એટલે કે તેલ ઉમેરીશું. લોટને સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનો છે અને થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેવાનો છે. અહીં હું થોડા 9 કપ પાણી વડે લોટ બાંધી રહી છું. થોડું હુંફાળું પાણી લેવાથી સાદુ રોટલી એકદમ સરસ બને છે. હવે નોર્મલ પાણી ઉમેરતા જઈ આપણે રોટલીનો લોટ બાંધી લેવાનો છે. તો હવે આ રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો તેમાં થોડું તેલ નાખીશું અને તેને ઢાંકીને 20 થી 25 મિનિટ જેવું રેસ્ટ કરવા સાઈડ પર મૂકી દઈશું. હવે 25 મિનિટ પછી તમે જોઈ શકતા હશો કે લોટ સરસ સેટ થઈ ગયો છે. તો તેને સરસ રીતે કૂણવી લઈએ અને હવે આ કૂણવેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લઈ તેનો લુવો બનાવી આ રીતે પોટલી જેવું કરી લેવાનું છે. આ જ રીતે આપણે બધા જ લુવા તૈયાર કરી લેવાના છે અને હવે આ તૈયાર કરેલા લુવામાંથી આપણે 2 લુવા હાથમાં લઈશું અને બંને લુવાને આ રીતે તેલ લગાવી કોરા લોટમાં બોળીશું અને બંનેને જોઈન્ટ કરી હળવે હળવે પ્રેસ કરી એક લુવો બનાવી લેવાનો છે. આ જ રીતે આપણે બાકીના બધા જ લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે અને હવે બધા જ લુવા તૈયાર થઈ જાય એટલે એક લુવો લઈ તેને કોરા લોટમાં ડીપ કરી પાટલી પર મૂકી વેલણની મદદથી હળવા હાથે રોટલી વણીએ તે જ રીતે વણી લેવાની છે. હવે આ રીતે સરસ વણાઈ જાય એટલે ગેસ પર લોઢીમાં આપણે રોટલીને શેકવા માટે મૂકીશું. અહીં આપણે ગેસની મીડિયમ ફ્લેમ રાખીશું. હવે રોટલી એક સાઈડ થોડી ચડે એટલે તેને સાઈડને ચેન્જ કરી બીજી સાઈડ ફેરવી લઈશું અને બીજી સાઈડ તેને ચડવા દઈશું અને બીજી સાઈડ સરસ શેકાઈ જાય એટલે ફરી તેને પલટાવી લઈશું અને કોટનના ટુકડાની મદદથી પ્રેસ કરતા જઈ બંને સાઈડ રોટલીને સરસ શેકી લેવાની છે. હવે તમે જોઈ શકતા હશો કે બંને સાઈડ રોટલી સરસ રીતે શેકાઈ ગઈ છે. તો તેને એક ડીશમાં લઈ લઈશું અને આ પડવાળી સાદુ રોટલીને હું પડ છૂટા પાડીને બતાવીશ. તમે જોઈ શકતા હશો કે એકદમ સરળતાથી આપણી આ રોટલીના પડ છૂટા પડી ગયા છે. તો આ આપણી પરફેક્ટ સાદુ રોટલી બનીને તૈયાર છે. હવે રોટલી પર આપણે ઘી લગાવીશું અને તેની ઉપર રોટલીને મૂકી દઈશું. તો રેડી છે આપણી પડવાળી સાદુ રોટલી. તમે તેને સ્વામિનારાયણ રોટલી પણ કહી શકો છો. તો હવે આપણી ફૂલ ડીશની બધી જ આઈટમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. સૌપ્રથમ એક થાળીમાં આપણે બનાવેલું બટેકાનું શાક ડીશમાં કાઢીશું. બાજુમાં આપણે વાટકામાં દાળ ઉમેરીશું. સાથે શાક દાળમાં ધાણા સ્પ્રિંકલ કરીશું. સાથે વાટકીમાં મઠો ઉમેરીશું. સાથે સાદું રોટલી મૂકીશું. રોટલીની બાજુમાં આપણે ખાંડવી મૂકીશું અને ખાંડવી સરસ રીતે મુકાઈ જાય એટલે ખાંડવીની બાજુમાં આપણે રાઈસ મૂકીશું અને સાથે રેસ્ટોરન્ટ જેવું જ કાચી કેરીનું ખાટું અથાણું. અથાણાની રેસીપી જોવી હોય તો મારી ચેનલ ધ દેવ્યાનીઝ કિચનમાં જઈને જોઈ શકો છો. સાથે જ કાકડીની સ્લાઇસ મૂકીશું. તો રેડી છે આપણી એકદમ ટેસ્ટી કાઠિયાવાડી ગુજરાતી ડીશ. તમે તેને ગુજરાતી થાળી પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ગુજરાતી થાળીની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.